તૈયાર જ આવી જાઓ. પટેલ તો પૂર્વેશ પટેલ ખાલી નામ કરતો બહુ થઈ ગયું. ફોન ઠોક ઠોક કરે ધંધો કરવા જતા રહે. ડાયરેક્ટ ચાદરો જાય માટે લગે પછી ડાયરેક્ટ કોલ પાડી પેલા તમે મને હાથમાં એક બે કરી દેજો ને મને 10 હું આવ્યો એમાંથી જેટલા થયેલા છે માટી લગાવી એટલા લઈ લો. આપણે જે રીતનો છે ને દેશી છે પેલા ટ્રકો લગાવવાની પીવાની આવું મંગાવી કાલ પર અંદર આવશે. બસ પાછળ બિલ્લા લઈ લેજો. એક બે આપો ને ખાલી. બસ ચાલે. એમાં એવું છે એક જગ્યાએ હા પાડી એમની જગ્યાએ માણસ પેલા શેઠમાં આવી જવા દો.